तो भरूच में हाथीखाना विस्तार में एक करोड़ नु घर खरीदवानी लालच आपनार सामे फरियाद नोंधाई छे। पोलीसे उस्मान पटेल नामना व्यक्ति सामे फरियाद नोंधी छे। मळती माहिती मुजब उस्मान पटेल नामना व्यक्तिए अशांत धारा विस्तार में मकान की किंमत करता वधु किंमत की ऑफर करी मकान खरीदवा मैसेज कर्यो हतो। जे विस्तार में मकानों की किंमत 5 થી 10 લાખ कोई आपवा तैयार नहीं तेना 1 કરોડ की ऑफर कराई है। विदेश थी प्रति घर दीठ 1 કરોડ ऑफर कराई थी जेने लईने फरियाद नोंधाई छे। हाथीखाना विस्तार में 1 મહિના पहला पण मकानों अने मंदिरों वेचवाना बेनर लाग्या हता जे सोशियल मीडिया में खूब ज वायरल थया हता। अत्यारे बेनरो लागता समग्र राज्य सोशियल मीडिया पर घेरा प्रत्याघातो पड्या हता। तो आज मुद्दे संवाददाता हारून लाइव जोड़ाई गया छे। हारून, खूब ज गंभीर बाबत सामे आवी रही छे। भरूच में हाथीखाना विस्तार में 1 કરોડ नू घर खरीदवानी लालच अपाई रही छे अने फरियाद नोंधाई रही छे। अशांत धारो छे ते छतां पण आ हिम्मत करवामां आवी रही छे अने लालच आपवामां आवी रही छे। कोण छे व्यक्ति? उस्मान पटेल नामना व्यक्ति सामे फरियाद नोंधाई छे। शुं कोई कार्यवाही थई छे खरी? तो आज मुद्दे जमने फरियाद करी छे, आ बाबत जे सामे लईने आव्या छे तेओ आपणी साथे जोड़ाई गया छे। जी, आपनुं नाम जणावशो अने आ समग्र मामलो शुं छे? आपे फरियाद करी छे अशांत धारो ते छतां पण 1 કરોડ नुं घर खरीदवा लालच अपाई रही छे, मामलो शुं छे समग्र? हेलो, लागे छे के संपर्क नथी बनी रह्यो। तो भरूच में हाथीखाना में 1 કરોડ नू घर खरीदवानी लालच आपवानो आ मामलो सामे आव्यो छे अने भरूच में हाथीखाना में 1 કરોડ नू घर खरीदवानी लालच आपनार सामे फरियाद नोंधाई छे। उस्मान पटेल नामना व्यक्ति सामे फरियाद नोंधाई छे। मकान खरीदवा माटे व्हाट्सएप मैसेज करीने लालच आपवामां आवती हती। जणावी दईए मकाननी किंमत करता वधु किंमत आपवानी चेटमां ऑफर करी हती। जणावी દઈએ હાથીખાના માં સ્થાનિકો ને વિદેશ થી વોટ્સએપ મેસેજ અને કોલ કરવામાં આવતા હતા। વિદેશ થી પ્રતિ ઘર દીઠ 1-1 કરોડ ની ઓફર કરાઈ હતી। હવે જે વિસ્તાર માં મકાનો ની કિંમત માત્ર 5 થી 10 લાખ રૂપિયા એ પણ કોઈ આપવા તૈયાર નથી અને તેના 1 કરોડ ની ઓફર કરાઈ રહી છે। તો અશાંધારા વિસ્તાર માં 1 કરોડ માં મકાન વેચવાની ઓફરો આપવામાં આવી રહી છે। હાથીખાના માં 1 મહિના પહેલા મકાનો વેચવાના બેનર લાગ્યા હતા। हाथीखाना विस्तार में मंदिर वेचवाना पण बेनर लाग्या हता अने सोशियल मीडिया में घेरा प्रत्याघातो पड्या हता। आज मुद्दे आपणी साथे फरियादी लाइव जोड़ाई गया छे। मामलो शुं छे अने हाथीखाना में 1 કરોડ नुं घर खरीदवानी लालच आपवामां आवी रही छे? केवी रीते आ समग्र कौभांड आचरवामां आवी रह्युं छे? केवी रीते लालच आपवामां आवी रही छे? ए व्यक्ति कोण छे? समग्र मामलो शुं छे? लागे छे के हजु पण संपर्क नथी सधाई रह्यो, कदाच अवाज नथी पहोंची रह्यो, पण खूब ज गंभीर आ बाबत सामे आवी छे। भरूचना हाथीखानामांथी ज्यां 1 કરોડ नुं घर खरीदवानी लालच आपवामां आवी रही छे। केटलाक वर्षोथी अमे जे અસાંધારાની लड़त लड़ी रह्या छे के ज्यां અસાંધારો एटले शुं के भाई વિધર્મી લોકો એટલે કે ભાઈ હિન્દુ હિન્દુના મકાનો હિન્દુને વેચી શકે, મુસલમાન મુસલમાનને વેચી શકે। આ એક પ્રકારનો એક એવો કાયદો છે કે જેથી બંને કોમોના લોકો શાંતિથી અને સરળતાથી રહી શકે। પણ અત્યારે કેટલાક સમયથી અમારા વિસ્તારોમાં સરકારી તંત્ર દ્વારા કે ખબર નહીં પણ એના દ્વારા જે મકાનોની લેવેચ થઈ છે અને વિધર્મીઓનું જે આગમન થઈ રહ્યું છે તેનાથી ઘણા બધા પ્રોબ્લેમો ક્રિએટ થયા છે। तो आ दरमियान अमरा व्हाट्सअप ग्रुप पर काले परम दिवसे बपोरे एक मैसेज आयो छे कि भाई तमारे मकान वेचवानुं छे। तो मैं कीधु के हाँ, तो एमने मने कीधु के प्राइस शू छे। तो मैं कीधु के तमे कोण छो? पण एमने एमनुं नाम नथी जणाव्युं अने के तमे पैसाथी मतलब राखो। तो मैं कीधु छे कि भाई 75 લાખમાં वेचवानुं छे। तो एमने मने 1 કરોડની ऑफर आवी। तो आवा अने आ नंबर छे ते लगभग 12નો સાઉથ આફ્રિકાનો डिटेक्ट थाय छे। तो आनाथी ए वस्तु
कही सकते कि भाई विदेशी फंड द्वारा जे अँ प्रोवाइड कर आ व्यक्ति कोण छे एने विस्तार पण जोयो नथी बराबर अने पोतानी आइडेंटिटी छुपावे छे तो जेथी अमने एवुं लागे छे के बहारनुं जे षड्यंत्र छे तेनाथी कोई प्रोत्साहन मळी रह्युं छे जेमां कोमो वच्चे रमखाणो थई शके छे। आज मुद्दे जेमणे फरियाद करी छे तेवा फरियादी गौरांगभाई राणा अपनी साथे लाइव जोडाई गया छे। गौरांगभाई सौथी पहेला तो कहो अवाज आवी रह्यो छे ने? हा आवी रह्यो। बिल्कुल, आ समग्र मामलो शुं छे, केवी रीते लालच आपवामां आवे छे, धमकी आपवामां आवी रही छे, दबाण करवामां आवी रह्युं छे आप લોકો ઉપર? दबाण માત્ર એ છે કે સર આ મકાનો વેચવા માટે કરોડોની ઓફર થઈ છે અને આપ કે અહીંયા અસરદારો તો અસરદારો લાગે પણ અહીંયા મકાનોની લેવડ દેવડ થઈ છે તો અસરદારાની જે નિયમ બનાવેલો છે ગુજરાત સરકારે બરાબર અને એમાં પણ મારી પાસે છે આ કે નિયમોમાં શું કહેવા માંગે છે છે છતાં પણ આ કાયદાનું યોગ્ય પાલન થતું નથી અને જેના લીધે અહીંના સ્થાનિકોને એટલી બધી જહેમતી ઉઠાવવી પડે છે કે જેની કોઈ હદ નથી। આજે અસાનધારાનું કોઈ પાલન થયું નથી, અહીંયા ઘરો દગલેને પગલે વિધર્મીઓ લોકોને વેચાઈ જાય છે। અહીંના એમએલએ સાહેબ થી લઈ અને પોલીસ તંત્રને દરેક વસ્તુની જાણ છે, ઉપલા અધિકારી સુધી બધી જ જાણો છે, છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ। આજે સરકારે જે કાયદો બનાવ્યો છે જો એનું પાલન જ ન કરવું હોય તો આજે એનો અમલ કરવો જ ના હોય તો એને રદ કરી દેવો જોઈએ। કારણ કે સ્થાનિકો જે અહીંયાથી છેલ્લા બે વર્ષમાં અહીંથી 20-25 હિન્દુઓનું સ્થળાંતર થયું છે, મકાનો વેચીને ચાલ્યા ગયા છે। છેલ્લા કેટલાક વર્ષોથી આના માટે અમારી લડત ચાલુ જ છે પણ હજુ સુધી એનો કોઈ નિર્ણય લીધો નથી અને કોઈ અમને અત્યાર સુધી કોઈ તપાસ એવી નથી લાગી કે ભાઈ કોઈ તંત્રએ આને અમને સપોર્ટ કર્યો હોય કે જેથી કરીને અમને આના પ્રત્યે કંઈક અમને સંતોષ જેવી લાગણી અનુભવાય। બિલકુલ ગોરાંગભાઈ, કોણ ષડયંત્ર આ કરી રહ્યું હોઈ શકે, ખ્યાલ છે આ બાબતનો? કોણ દબાણ ઊભું કરી રહ્યું છે? મકાનોની કિંમતો પૂછવામાં આવી છે, એમને મેં પૂછ્યું કે તમે કોણ છો તો કે તમારે નામથી કોઈ લેવડ દેવડ નથી, પૈસાથી મતલબ રાખો। અને એ ભાઈને મારે કીધું કે ભાઈ 75 લાખમાં મારું મકાન વેચવાનું છે તો એમને મને કીધું કે તમારા 1 કરોડ તમને આપીશું અને આખી ચાલી વેચવી હશે તો પણ અમે તમને ઘર દીઠ 1 કરોડ રૂપિયા આપીશું બરાબર। અને એમને પોતાની આઈડેન્ટિટી છુપાવી અને પછી એવું કહે છે કે ભાઈ હું મુસ્લિમ છું, જેથી કંઈક એવું લાગી રહ્યું છે મને કે બહારના જે ફંડ છે, બહારમાંથી ફંડ આવે છે જે હિન્દુઓના પલાયન માટે અહીં એ લોકોને પ્રોવાઇડ કરવામાં આવે છે। અચ્છા, તાજુ જો આપણે આમોદની વાત કરીએ તો આમોદમાં જે રીતે લોકોનું ધર્મ પરિવર્તન થયું છે એવી રીતે પણ એનો ઉપયોગ અહીં પણ થઈ રહ્યો છે મને એવું લાગે છે અને સખતપણે લાગે છે કે છે, જેથી કરીને આ વિસ્તારોને પણ કહીએ કે આપણે હિન્દુઓના પલાયન તરફ લઈ જવા જઈ રહ્યો છે। અચ્છા ગોરાંગભાઈ, આ રીતે અસાનધારાનો જે નિયમ લગાવવામાં આવ્યો છે ત્યાં ચાલી રહ્યું છે? એક જગ્યાએ કઈ કઈ તારીખે કમ્પ્લેન કરેલી છે? 3, 9, 7, 10 દરેક તારીખોની અમારી પાસે જે તે અધિકારીઓને આપેલી ઓસી કાર્યવાહી થઈ નથી। બિલકુલ, કોઈ પ્રતિક્રિયા તમને આપી નહીં, ફરિયાદ રજૂઆત કરી છે તે છતાં પણ? ગુરાંગભાઈ, એમના વિરુદ્ધ ગઈકાલે અમે એફઆઈઆર પણ દાખલ કરી છે, આ તમને એમની કોપી બતાવું છું। જે લોકોને તમે રજૂઆત કરી છે ગૌરાંગભાઈ, એમના તરફથી કોઈ તમને બાંયધરી આપવામાં આવી છે કે અમે કડકમાં કડક પગલાં ભરીશું? કારણ કે આ પહેલા પણ મંદિર વેચવાની વાત હતી, સોશિયલ મીડિયા ઉપર ઘેરા પ્રત્યાઘાતો પણ આ ઘટનાને લઈને પડ્યા હતા। હેલો, લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે। ખૂબ જ ગંભીર ઘટના ભરૂચના હાથીખાનામાં બની રહી છે, લાલચ આપવામાં આવી રહી છે, ધમકી આપવામાં આવી રહી છે અને જે ઘરના 5-10 લાખ પણ કોઈ આપવા તૈયાર નથી તેવા ઘરના 1-1 કરોડની ઓફર કરવામાં આવી રહી છે અને લગભગ છેલ્લા 2 વર્ષોમાં હાથીખાનામાંથી ઘણા બધા લોકો નીકળી પણ ગયા છે, ત્યારે અશાનધારો અને અશાનધારાનું અહીંયા ઉલ્લંઘન થઈ રહ્યું છે। મેસેજ કરીને, વોટ્સએપ મેસેજ કરીને, વોટ્સએપ કોલ કરીને મકાનની કિંમત કરતા પણ વધુ કિંમત આપવાની ઓફર કરાઈ છે,
त्यारे फरियादी द्वारा घणी बधी रजूआतो करवामां आवी छे, ते छतां पण तेमनी रजूआतोने ध्याने नथी लेवामां आवी रही। वेलकम बेक। तो भरूच में हाथीखाना विस्तार में 1 करोड़ घर खरीदवानी लालच आपनार सामे फरियाद नोंधाई छे। व्हाट्सएप कॉल करीने, चैट करीने दबाण करवामां आवी रह्युं छे, लालच आपवामां आवी रही छे, धमकी आपवामां आवी रही छे। दुष्यंत पटेल भरूच धारासभ्य तेओ आपणी साथे जोड़ाई गया छे। दुष्यंत भाई, जे रीते हाथीखानामां अशांत धारો लागू छे अने व्हाट्सएप थी कॉल आवी रह्या छे, त्यां जे लोको रही रह्या छे, लालच आपवामां आवे छे, जे घरना 5 થી 10 લાખ પણ કોઈ આપવા તૈયાર નથી, 1-1 કરોડની ઓફર અપાઈ રહી છે, દુષ્યંત ભાઈ ક્યારે કાર્યવાહી થશે સખતમાં સખત? આ આ વાતને કારણ કે ફોન આવે એ વાત હકીકત છે, અને વોટ્સએપ પર પણ એ લોકોએ મેસેજિંગ આપણે કર્યા છે, એટલે અને એ વાત પણ એટલી સાચી છે કે જે 8-10 લાખના ઘરની કોઈ કિંમત ના મળે ત્યાં આ લોકો કરોડ રૂપિયા આપવાની આ લોકોએ ફોન પર વાત કરી છે। આ જાણ પોલીસ ને અમે કરી છે અને પોલીસ ની બાબત ની અંદર ફોન ટ્રેસ કરે છે, કારણ કે ફોન વિદેશ થી હતો અને ફોન ટ્રેસ કરે છે કે કઈ કન્ટ્રી થી છે, કોણ છે, અને ત્યાર પછી પોલીસ એને આગળ કામગીરી કરશે। આવું ગઈકાલે બધા જે અધિકારીઓ છે એની જોડે પણ વાત થઈ છે, અને આ પ્રકાર જે આ પ્રકારથી એ લોકો મેસેજ કર્યા છે, કારણ કે આ તો શક્ય નથી। અશાંત ધારાની અંદર જે 1 કે 2 મકાન જે વેચાયા છે ફોનથી, એ પણ આવનારા દિવસો એના દસ્તાવેજ પણ રદ થવાના, જેની નોંધો રદ થશે। અચ્છા, હા, એટલે આ આ આ વાતને કલકાઈ એટલે હતી કે જે 1 કે 2 દસ્તાવેજ થઈ ગયા છે અને તે અધિકારી જે જે અહીંથી તો પછી એમની બદલી થઈ ગઈ છે, પણ એ સાબિત થઈ ગયું છે કે આ ખોટું છે। અને આજે સવારે પણ અમારા પ્રભારી મંત્રી પુર્ણેશભાઈ મોદી ભરૂચમાં કાર્યક્રમમાં હતા અને એમની સાથે પણ ડિટેલિંગ વાત કરી છે અને એમને પણ રજૂઆત જ્યાં કરવાની છે ત્યાં કરી છે। અચ્છા, હવે દુષ્યંતભાઈ, જે ફરિયાદી છે ગૌરાંગભાઈ રાણા, તેમણે ગઈકાલે જે FIR કરી છે, ફરિયાદ દાખલ કરી છે, સાથે સાથે એમનું કહેવું છે કે આ પહેલા પણ ઘણી બધી રજૂઆતો કરી છે પણ રજૂઆતોને ધ્યાને નથી લેવાઈ, કોઈ પણ જાતની બાંયધરી સામેથી અધિકારીઓ તરફથી કે રાજકીય નેતાઓ તરફથી કોઈ પણ જાતની બાંયધરી નથી અપાઈ। દુષ્યંતભાઈ, આમાં શું છે, આ વિધિન લો છે, કાયદો જ્યાં હોય ત્યાં પછી કાયદાની બહાર જઈને તમે કશું નથી કરી શકતા। પહેલી ખબર કે અશાંત ધારો લાગુ છે, પણ જે લોકોને અશાંત ધારો જેને આખો ડિટેલમાં ખ્યાલ આવે તો ખબર પડે, પોલીસ ત્યાં કોઈ પણ પરસ્પરના મકાનો વેચાવા નથી દેતા, ત્યાં નો ડ્યુ એને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપતા જ નથી, લેવા પડે પોલીસમાંથી પણ લેવું પડે, સિટી સર્વેમાં લેવું પડે, તો બંને ઠેકાણાથી હિન્દુ મુસ્લિમને વેચે, કારણ મુસ્લિમ હિન્દુને વેચે અંગે ક્રિયા છે એની અંદરનો કે અભિપ્રાય આપવાનો એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી। અને બીજી એક વાત એવી છે કે ન્યાય ન્યાયનું કામ કરે, પછી તમે બહારથી કાયદો લાવીને આપણે એને અમલમાં કરાવવા માંગીએ તો શક્ય નથી। એટલે અશાંત ધારાનું જે કામ છે એ કલેક્ટર સુપેરિયર રીતે કરે છે, પોલીસ પણ કરે છે, પછી એમાં આપણે એને ધરપકડ કરો તો એની ધરપકડ ક્યાંથી થવાની? વેચનારની પણ ગરજ હતી જે સમયે વેચ્યો ત્યારે, લેનારની પણ ગરજ હતી। હા, દુષ્યંત, આપણી સાથે છે ને ફરિયાદી જે ગૌરાંગભાઈ રાણા છે તેઓ પણ આપણી સાથે જોડાઈ ગયા છે। ગૌરાંગભાઈ, શું કહેશો, ધારાસભ્ય આપણી સાથે જોડાયેલા જ છે? તો સરને તો ખબર જ છે જી કે મેં કેટલી વાર એમની સાથે રજૂઆત પણ કરેલી છે। બરાબર છે, બરાબર। અને બીજી વસ્તુ કે સાહેબ, ફરિયામાં કેવું થાય છે કે ભાઈ વચ્ચેનું મકાન અશાંત ધારામાં નથી, આજુબાજુના અશાંત ધારામાં છે, તો આ કઈ રીતનો કાયદો છે? અને ટાર્ગેટ બને છે આજ ઘર 19-20, આમાં શું છે, જે તે જે તે સમયે આટલા બધા સર્વે નંબર ભરૂચમાં આવ્યા છે, આ શું કેવાય અશાંત એરિયાની અંદર કદાચ કોઈ ભૂલથી એ આદુ સર્વે નંબર રહી ગયો હોય। આવું જયારે કલેક્ટર જોડે બેઠા હતા ત્યારે કલેક્ટરે કહ્યું પણ હતું, પછીના કાયદા સુધારવા જે વિસ્તાર અશાંત છે એને 500 મીટરના પેરીફેરીને પણ આ આવરી લીધું છે, એટલે હવે તો આ પ્રકારનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી।
દુષ્યંતભાઈ, કદાચ મને એવું લાગે છે કે આ બધી જે ક્ષતિઓ રહી ગઈ છે, આ ક્ષતિઓનો ફાયદો આવા તત્વો ઉઠાવી રહ્યા છે. બની શકે, કારણ કે હજુ આપણે ટેસ્ટ વ્યક્તિ જેને 1 કરોડ રૂપિયા શા માટે, આ તો શું છે, એક પેલા શાંત પાણીમાં પથ્થર મારવા જેવું કામ છે. કારણ કે અત્યાર સુધી આ બે કિસ્સા મારી પાસે છે અને કલેક્ટરના હસ્તક છે. કારણ કે અલ્ટિમેટ આનો ઓર્ડર તો કલેક્ટર જ કરશે. આનો ઓર્ડર આપણે કે તમે કે આના કોઈ ચેરમેન નથી હોતા, કલેક્ટર જ આનો ઓર્ડર કરશે. અને કલેક્ટર જોડે આખી વ્યવસ્થા, ગૌરાંગભાઈ સાથે કઈ અડધો ડઝન વખત કલેક્ટર જોડે ગયા છે, રજૂઆત કરી છે. પણ જેમ જેમ પેલી પ્રોસિજર હોય એ પ્રોસિજર પ્રમાણે કામ, કારણ કે દસ્તાવેજ થઈ ગયા છે. અને દસ્તાવેજ થઈ ગયા હોય ત્યારે એ ઓથોરિટી એની રદ કરવાની માત્ર ને માત્ર કલેક્ટર જ કરી શકે. અચ્છા, હા, તો એટલે એ પ્રકારની એની અંદર પણ કામગીરી ચાલુ છે. અચ્છા, એટલે એ કામ ચાલી રહ્યું છે, એ રદ થશે ખરા? એ રદ થવાના, 100% રદ થવાના. અચ્છા, ગૌરાંગભાઈ, હા, દુષ્યંતભાઈ આપણી સાથે જોડાયેલા છો, તમારે કોઈ રજૂઆત કરવી હોય તો પણ કરી શકો છો. કારણ કે દુષ્યંતભાઈ, ઘણા છેલ્લા વર્ષોની વાત કરીએ તો આ જે હાથીગાના વિસ્તાર છે, ઘણા બધા લોકો ત્યાંથી માઇગ્રેટ થઈ ચૂક્યા છે અને અશાંત ધારો લાગુ છે, એ છતાં પણ આ વસ્તુ બની રહી છે. ગૌરાંગભાઈ, જો વિસ્તાર ખાલી કરી શકે તો એવો તો એવી રીતે તો હું કોને સમજાવવા જઉં, જેને ત્યાં રહેવું જ ના હોય એને હું એવી તો ના કહું કે ના તમારે અહીંયા રહેવું પડશે. એવું તો કોઈને હું ફોર્સ નહીં કરી શકું કે તમે અહીંયા જ રહો અને અહીંયા ના રહો. અને આપની વાતે તમારે ઇલેક્શન વખતે પણ પ્રચારમાં આવ્યા હતા ત્યારે ત્યાં તમારીને સાથે સાથે તમારા વિસ્તારના બધા લોકોની રજૂઆત હતી અને એનું અનુસંધાને આપણે તમામ જે પગલાં લેવાના હતા એ લેવાઈ ગયા છે. અને પગલાં લેવાની સાથે હવે એ કલેક્ટરના ટેબલ પર એ ફાઇલ પડી છે અને કલેક્ટર આવનારા દિવસોની અંદર નિર્ણય લેવાનો છે. કારણ કે અશાંત ધારાની અંદર જ્યારે હવે સર્વે નંબર એડ થઈ ગયો છે, પછી આનો કોઈ બીજો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. સમય અંતરે હું માનું છું ત્યાં સુધી આ બંને દસ્તાવેજ જે છે એ આવનારા દિવસોની અંદર રદ થવાના છે. ઓકે ઓકે ઓકે, ગૌરાંગભાઈ આપ અમારી સાથે જોડાયા, દુષ્યંતભાઈ આપ પણ અમારી સાથે જોડાયા, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે એમએલએ ભરૂચ તેઓ આપણી સાથે જોડાયા હતા દુષ્યંતભાઈ, અને તેમણે કહ્યું કે કલેક્ટર આ મુદ્દે કામ કરી રહ્યા છે, ટેબલ પર જ ફાઇલ પહોંચી ચૂકી છે અને જે બે ઘર વહેંચાઈ ગયા છે, દસ્તાવેજ પણ થઈ ગયા છે, તે દસ્તાવેજ પણ રદ થશે તેવી પણ બાંયધરી આપી છે. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.